બોલ્યા અક્ષર મેળવજો ગાવું ગુણ નિરાત ગુરુના ગુણ તણા વખાણ વર્ણવો અને મુખેથી કહું તો માપ આવે ઇન્દ્ર કુબેર જેનો પાર ન ભાવે વેદ જ્યારે જેના ગુણ ગાય અગમ ઘરમાં આપે રમી રહ્યા ને બેહદ કારની વાત લાવે દાસ કવાને ગુરુ ભૂલગરજી મળ્યા ચરણ પ્રતાપથી ગુણ ગાય સકળ સૃષ્ટિના સંતના ચરણો ચૂંદા અનુભવ ચક્ષુ આપજો કરુમાઈ પ્રકાશ શ્વાસે શ્વાસે સમરજે નહીં થાય કે પાપ પૂર્ણાનંદ પ્રગટ ભયો વિના મંત્ર કો જા ગુરુ સમોળ કોઈ નહીં દાતાર માત પિતા કે પુત્ર કે ભાતા જો નિસરે ના ગુરુ ચરણ સેવે તો અભય દાન ગુરુ ફલમાં દેવે પારખ ગુરુજી મળે જો પૂરા નિસદિન વરસે નૂરમાં નૂરા ગુરુ શિષ્ય હોય તો સાચા તો પ્રગટે પ્રેમ જ્યોત પ્રકાશ ગુરુ કો કામી ક્રોધી જેઠે તાકો કર્તવ્ય ધ્યાય લેખે ગુરુ સાથે કોઈ પ્રેમ વધારે તો હરિજન હું પદ સબહારે બાળકો લેશ કાયાથી ત્યાગે અનડંકા શૂન્યમાં વાગે ગુરુ સંતોષી આંગણે આવે તો કોટી તીર્થનું ફળ પાવે ગુરુના ચરણા જે કોઈ પૂજે હું ને મારો મટી જાય લોહી ગુરુ જા મુખેથી બોલે તો અમર દ્વાર શૂન્યમાં ખોલે વેદ પુરાણ પઢે જો કોઈ તે ફળ ગુરુની પૂજાથી હોય ગુરુ પયગની નિશ્ચિત લાવે તો શેતાનો કાળ નજીકનો આવે જાત વરણ ગુણ ભેદ ન ફાળે ગુરુની પ્રતિજ્ઞા આગળ લગી પાડે શ્વાસે શ્વાસે સમળ ગુરુદેવ તો સેજે માટે ભવ સાગર ફેરો ગુરુ ડૂબે તો ગૃહ વિકંપે અસુર જુગ જુગ નહીં જંપે ગુરુના દાતા અંતરમાં કરશે તો ગળતલ ગોળમાં નિશ્રી ન ગળશે ગુરુ શિષ્ય
સદગુરુ શબ્દ કોઈ મેલે પકડ્યા ભટ્ટ દર્શનમાં ખટપટ ચાલી ગુરુ રે ગયા તેને ગુરુ ગમ્યાલી આળાને પદ સદગુરુ આપે ત્રણ તાપ માટે ગુરુ ચાપે પ્રકાશને ભયાય ચંબા અગમ દેશમાં આ પ્રકાશે આપને બેક્યા અખે મહેલમાં આનંદ ભર્યો જ્યાં વર્ષે અમર ગનો દરિયો અવિનાશીની સાધના આવી બેઠાનું રમાનું રસમાવી વાતું એ ઘરની કોઈ વિરલ જાણે દેખત પાછે ગોગોટે કાણે પ્રેમ પિયાની અસક લાગી જોત શૂન્યમાં ઝગમગ જાગી નિરપિયાલ ભયા હે નોરા સોહી હોચ્યા સાહેબ હજોરા બંગનાળના બંગા કિયા જડ સે કોઈ વચન સોખીલા ઝડપ સુરતા સપને બાજી ઈટ ફૂટ્યો ત્યાં ગર્જન ગાજી રૂપાયા રોપાયા અમર બરસારા દેખ્યા ત્રણ પાંચથી બારા ઘણ ઘણા જ્યાં ગોરજ ગમકે દસ દિશામાં વીજળી ચમકે વિના દીપક જ્યોત પ્રકાશ્યા અણઘટ દેવના અજબ તમાસા પારો ગળી થઈ ગયું પાણી અમરની મૂર્તિ અમરમાં સમાણી એકાકાર જ્યાં કાળનો કાયા અકે દેશ નહીં મોહન માયા ઈંડ પાર્ષદ ગુરુ કા ડેરા અવિચળ દેખ્યા અમર ફકીરા તેજ થકી સાકળ પ્રકાશા સામે લવલાવે સૌદાસા દાસ સવો કહે સુણી સતલેવી ગુરુના ઘરમાં રમત જોયેવી ગુરુ મહિમા પ્રભતે ગાવે તો ખોટીના ગોઠ કર્મ ભઈ જાવે ગુરુ મહિમા મધ્યને બોલે નાન ચક્ષુ અંતરના બોલે સંધ્યા પડે ગુરુ મહિમા તો સર્વ સિદ્ધિની સિદ્ધિ છે એમાં સર્વ સિદ્ધિની સિદ્ધિ છે એમાં ગુરુની પ્રતિજ્ઞા પાડશે ને કરે સદગુરુની સે આ પર લગી રહે કથા તો મનુષ્ય નહીં એ દેવ કોળ મર્યાદા કોઈ કે રહે સદગુરુનો સાર તો ભવસાગરની વાટમાં કપૂર બેકાર કૃપા ભઈ સૌભે ગણી અંતરની ફળી આશીષ દાસ સહો દંડવત કરે
એકાદશી સોમવાર ગુરુ મહિમા પૂર્ણ થયો સર્વ શાસ્ત્રનો સાર બ્રહ્મ શ્રી બાળિયા ને કહો ત્યાં દિગપાલ